अनादिकाल थी भ्रांत दशामां छे। भ्रांति एटले शुं के जे पदार्थ नुं वास्तविक स्वरूप होय तेम न मानवुं एनुं नाम भ्रांति। जेम के आ शरीर छे, मलमूत्रनी खाण मूत्रने मळनी छे, तेने आपणे आत्मा मान्यो, देहमां आत्मानी भ्रांति थई गई। ते आत्मभ्रांति जेवो कोई मोटो रोग नथी। जे कृपाल देवे आत्मसिद्धिमां कह्युं, आत्मभ्रांति सम रोग नहीं, सद्गुरु वैद्य सुजान, गुरु आज्ञा सम पथ्य नहीं, औषध विचार ध्यान। ए काव्यनो भाव अहीं वण्यो छे। एमां के छे, भ्रांति समान नथी रोग अतीव भारे, ना वेद्य सद्गुरु समा भव जे निवारे। आज्ञा समान नथी पथ्य विचारी जो जो, सुध्यान सूचक विचार दवापी जो जो। भ्रांति समान नथी रोग अतीव भारे, मन ने एवी भ्रांति थई गई छे के देह तेज हूँ छूं, एम देह मा आत्मबुद्धि नी भ्रांति समान अतीव एटले अत्यंत भयंकर बीजो कोई रोग नथी। अनादित्या वळगेलो रोग छे, अनंत काल थई गया छतां रोग गयो नथी, एवो भयंकर आ रोग छे। भ्रांति समान नथी रोग अतीव एटले अत्यंत भारे, ना वैद्य सद्गुरु समा भव जे निवारे। અને સત્પુરુષો તે ભવરોગને મટાડવા માટે સદગુરુ જેવા બીજા કોઈ નિષ્ણાત વૈદ્ય નથી। આત્મભ્રાંતિને ટાળવા માટે સદગુરુ જેવાન બીજો કોઈ વૈદ્ય નથી। ના વૈદ્ય સદગુરુ સમા ભવ જે નિવારે, આજ્ઞા સમાન નથી પથ્ય વિચારી જોજો। અને સત્પુરુષની આજ્ઞાએ ચાલવા સમાન બીજું કોઈ પથ્ય નથી। કેમ કે નાની પુરુષની આજ્ઞા ભવમાં જવાને આડા પ્રતિબંધ જેવી છે, તેમજ સુધ્યાન સૂચક વિચાર દવા પીજોજો, તેમજ ધર્મ ધ્યાનનું કારણ થાય એવા સત્પુરુષના વચનોના વિચારરૂપ ઔષધ સમાન તે આત્મભ્રાંતિને ટાળવા માટે બીજો કોઈ ઉપાય નથી। સત્પુરુષના વચનરૂપ ઔષધને તમે દવા માનીને જરૂર પીજોજો। भ्रांति रूप रोग टाळवो होय तो सद्गुरु समान कोई वैद्य नथी, निष्णात अने आज्ञा समान बीजू कोई पथ्य नथी, अने एनी दवा शू तो के औषध विचार ध्यान, विचार रूप औषध एज एनी दवा छे। पण आ जीवने एवी भ्रांति अनादिथी चाली आवे छे। जेम के एक जण रस्ते जतो हतो, त्यां जंगल आव्युं, त्यां सामेथी रीछ आव्यो। એને થયું કે હવે શું કરું, એને હિંમત કરીને જેવો એ સામા આવ્યો એના કાન પકડી લીધા, કાન પકડીને એને હલાવ્યા કરે, તેટલામાં એના જોવામાં પૈસા હતા તે પડવા લાગ્યા, પડી ગયા। એટલે હું એક બીજો માણસ આવી ગયો, એને થયું કે માણસ તો આવી ગયો પણ હવે શું કરું। એટલે એણે એવો ઉપાય કર્યો કે આ પૈસા ક્યાં પડ્યા, અરે કે આ તો આ રીછને કાન પકડીને હલાવું છું ને એટલે પડે છે। કે એમ તો કે મને હલાવા દે, તો કે લે એમ કરીને એને પકડાવી હાથમાં, અને પેલાને એવી ભ્રાંતિ થઈ ગઈ કે હા આ પૈસા એના કાનમાંથી જ પડે છે। એટલે પેલો તો એના હાથમાં કાન આપીને ચાલ્યો ગયો, હવે એની ભ્રાંત દશામાં એ કાન હલાવ્યા કરે છે, હલાવે પણ કંઈ પૈસા પડતા જ નથી। અંતે થાક્યો, જેવો થાક્યો છોડી દીધા કાન, કેરી છે એને પકડી લીધો અને એને ખાઈ ગયો, મારી નાખ્યો। એમ ભ્રાંત દશા થવાથી કે આ પૈસા પડે એ લોભના કારણે એ દુઃખી થયો અને અંતે મરી જવું પડ્યું, તેમ આ જીવને દેહમાં આત્મભ્રાંતિ થઈ ગઈ કે દેહ તેજ હું છું, એ ભ્રાંતિથી અનાદિકાલથી આ ચાર ગતિરૂપ સંસારમાં દુઃખી થયા જ કરે છે। એ ભ્રાંતિ નહીં ટળે તો હજુ જન્મ મરણ ઘણા કરવા પડશે। માટે જ્ઞાનીઓ કે હવે તું દેહમાં આત્મભ્રાંતિને સદગુરુને સાચા ગુરુ માની, એ જે કહે તે માની લે અને એ પ્રમાણે વર્તીને હવે તું આ દુઃખોથી જન્મ મરણના દુઃખોથી છૂટી જા। ભ્રાંતિ સમાન નથી રોગ અતિવ ભારે, ના વૈદ્ય સદગુરુ સમા ભવ જે નિવારે। આજ્ઞા સમાન નથી પથ્ય વિચારી જો જો,
सुध्यान सूचक विचार दवा पीजो जो। हवे जे मनना विकल्पो मटाड़ी ने भाव शुद्धि ने करसे ते उत्तम पद ने जरूर पामशे एम के छे। मननी भाव शुद्धि हसे जो भाव शुद्धि मन दौड़ मटाड़ी पामे तो जे अलभ्य मुनि ने पद तेनी सामे। मननी अनादिनी दौड़ मटाड़ी ने जे भाव शुद्धि पामशे ते भव्य मुनि ने पण दुर्लभ एवा उत्तम पद ने पामशे। मननी अनादिनी दौड़ छे बदीज विपरीत मान्यताओं मिथ्यात्वनी छे। देते हूँ कुटुंबादि मारा वगैरह हूँ देहादि स्वरूप छो देह स्त्री पुत्रादि मारा वगैरह ए बदी अनादिनी दौड़ भ्रांति हवे भूली गई। अने मन शुद्धि सत्पुरुषना बोधे जे पामशे ते भव्यात्मा तो मुनि ने पण दुर्लभ एवा पद ने पामशे। जेम सौभाग भाई पाम्या के श्री सौभागे तेवा देह ने त्यागता मोटा मुनियों ने दुर्लभ एवी निश्चल असंगता थी निज उपयोग में दशा राखी ने अपूर्व हित कर्यू छे एमां संशय नथी। नानी पुरुषनी आज्ञा आराधीनी जे मन शुद्धि करशे मनना संकल्प विकल्प मटाड़ी एनी आज्ञामरी भाव शुद्धि जे करशे ते मुनियों ने पण दुर्लभ एवा उत्तम पद ने पामशे। जो भाव शुद्धि मन दौड़ मटाड़ी पामे तो जे अलभ्य मुनि ने पद तेनी सामे। अने जे भाव शुद्धि वड़े जे बाह्य तप गमे एटला करता छता पण जे पद नी प्राप्ति नहीं थई ते भाव शुद्धि वड़े जीव ने सहजे थाय छे। अने अनंत भवना कर्मो पण तेथी क्षण मां नाश पामे छे। जे ना थयु तप वड़े सहजे बने ते कर्मो अनंत भवना क्षण मां खपे छे। जे स्वच्छंदे चालता अथवा अनेक प्रकारना तप जप करता पण नहीं थयु वह साधन बार अनंत कियो तदपि के जो हाथ अजुन पर्यो ते बधु नानी पुरुषनी आज्ञाए भाव शुद्धि करता सहजे थई जाय छे। કેમ કે બધું કરીને કરવું છે શું ભાવ શુદ્ધિ એ નહીં થઈ તો બાહ્ય તપ આદિ ક્રિયાઓ મોક્ષ નહીં આપે। જે ના થયું તપ વડે સહેજે બને તે કર્મો અનંત ભવના ક્ષણમાં ખપે છે જો ભાવ શુદ્ધિ થાય તો। કર્મ નડે છે ઋષિ કે જે અમે ધ્યાનમાં બેઠા હોય ને ધબ દઈને આવીને ઘોડો પડે અનાદિના બાંધેલા કર્મો એ जो माग आपे पुरुषार्थ ना बढ़े तो पछी एने मन शुद्धि थई जाए तो एने कोई बाध नथी। आ बधा भक्ति स्वाध्याय सत्संग विचार शा माटे मन शुद्धि अर्थे तत्व समझाई जाए अने पर पदार्थों ने तुच्छ मानी एना प्रत्येनो उपयोग अंतर्मुख थई जाए खसीने एना माटे ज बधा साधन छे। अने भाव शुद्धि जे पाम्यो एना अनंत कर्मो क्षणमां खपे छे एटले मननी भ्रांति एनी शीघ्र नाश पामे छे। હવે આગળ કહે છે કે જેની ભાવ શુદ્ધિ થઈ છે તેવા મનોજય મહાત્માઓ મનનો જેને જય કરી લીધો એવા મહાત્માઓ ભોગના નિમિત્તોમાં પણ ચલાયમાન થતા નથી તે હવે જણાવે છે। ભૂલી બધા વિષય શાંતય સંગ યોગી અક્ષોભ વૃત્તિ થયા પરમાત્મ ભોગી પાતાળને नभ विषे क्षण मा पहाचे ते चित्त जीती न चले कदी भोग लाचे। भूली बधा विषय शांत असंग योगी इतले जे बधा इंद्रिय ना विषयों ने भूली गई शांत असंग योगी बनी मननी क्षोभकारी वृत्तियों ने जीती ने अक्षोभ वृत्ति थी थया परमात्म भोगी इतले मननी अनादिनी क्षोभ पमाड़नारी एवी राग द्वेष वाली वृत्तियों ने जीती ने परमात्मा पदना जे भोगी थया छे ते महात्माओ कदी चलायमान थता नथी। अक्षोभ वृत्ति थी थया परमात्मा भोगी केम के एमणे दुष्कर एवा मन ने जीती लीधो मनो जय करी लीधो। जे मन पाताळ અને નભ વિશે ક્ષણમાં પહોંચે
ક્ષણમાં પાતાળ અને ક્ષણમાં નભ એટલે આકાશમાં પહોંચનાર એવા મનને પણ જેને જીતી લીધું છે એવા મહાત્માઓ ભોગની લાલસાથી કદી પણ ચલાયમાન થતા નથી. એમની મન ભ્રાંતિ ગઈ, આત્મા સ્વરૂપને પામ્યો માટે કદી એ ભોગોથી ચલાયમાન થતા નથી. નહીં તો મન કેવું છે, રજની વા સરવસતી ઉજ્જળ ગયણ પાયા લે જાય સાપ ખાય ને મુખડું થોથું એહ ઉખાણો ન્યાય કુંથુજી ન મનડું કિમઈ ન બાજે. રજની એટલે રાત, વાસર એટલે દિવસ, વસ્તી હોય કે ઉજ્જળ જગ્યા હોય, ગયણ એટલે ગગન હોય કે પાતાળ હોય, બધે જ જાય. ક્ષણમાં અહીંયા ને ક્ષણમાં મુંબઈ, મનને જતા કે વાર લાગે અમેરિકા જોઈએ ત્યાં પહોંચી જાય. એવું જે મન છે, રજની વાસર વસતી ઉજ્જળ ગયણ એટલે ગગન અને પાયાલ એટલે પાતાળે પણ જાય. સાપ ખાય ને મુખડું થોતું, સાપ આપણને ડંખ મારે એના હાથ મોઢામાં શું આવે, કઈ નહીં, પણ આપણને ઝેર ચડી જાય. સાપ ખાય ને મુખડું થોતું એ ઉખાણો કહેવાય છે, એ ન્યાય બરાબર છે કે આ મન બધે ભટકે પણ હાથમાં શું આવે, કઈ નહીં, માત્ર કર્મ બંધ. જોઈ જોઈને નયન વચન નયન એમ નાહી, ગમે તેમ બોલી કે આ નેત્રો વડે ગમે તેમ જોઈ દ્રશ્યો રાગ દ્વેષ કરીને કર્મ બાંધે, હાથમાં શું આવે, કઈ નહીં. સાપ ખાય ને મુખડું થોથું એ ઉખાણો ન્યાયો મલ્લી કુંથુજી ને મનડું કે મહીન બાજે. આગમ આગમ ધરને હાથે નાવે કિણવિદ આકું, આગમ આગમ ધરને હાથે નાવે કિણવિદ આકું, કિહા કણે જો હઠ કરી હઠ કૂતો વ્યાલ તણી પરે વાંકુઓ કુંથુજી ન મનડું કિમઈ ન બાજે. એને જીમ જીમ જતન કરીને રાખું, તિમ તિમ અલગું ભાજે, આગમ આગમ ધરને હાથે પણ એ પકડાવવું મુશ્કેલ થઈ પડ્યું છે. તો એને કીણવી નાખું, કેવી રીતે એને જાંચ કરું પકડું, પણ તે એ ભાવ શુદ્ધિ જેને કરી એવા મનોજી મહાત્માઓને તે વશ થઈ ગયું છે. ભાવ શુદ્ધિ આખા જૈન ધર્મનો આધાર ભાવ ઉપર છે. ભાવ જેના શુદ્ધ છે તે ગમે ત્યાં હોય તો એ મુક્તિને પામી શકે, અને ભક્તિમાં હોય પણ ભાવ મલિન છે તો ત્યાં પણ તે બંધાય છે. કેમ કે શુભાશુભ પરિણામની ધારા ઉપર બંધ મોક્ષની વ્યવસ્થા છે, શારીરિક ચેષ્ટા પ્રમાણે તે નથી. ભૂલી બધા વિષય શાંતય સંગયોગી અક્ષોભ વૃત્તિ થયા પરમાત્મ ભોગી. જે બધા પાંચ ઇન્દ્રિયના વિષયોને ભૂલી જઈ શાંત બની અને અસંગ યોગી થયા છે એ અક્ષોભ વૃત્તિથી થયા પરમાત્મ ભોગી. અક્ષોભ જેને અંતરાત્મામાં કોઈ ક્ષોભ વૃત્તિઓના કારણે ક્ષોભ થતો નથી, ઈચ્છાઓને લઈને, તે પરમાત્મ સ્વરૂપને ભોગવનારા એવા મહાત્માઓ તે જ ખરા મનોજી છે. એમને પાતાલ ને નભ વિશે ક્ષણમાં પહોંચે તે ચિત્ત જીતી ન ચલે, કદી ભોગ લાંચે, કદી ભોગ ના ની લાલસા વડે તે કદી ચલાયમાં નહીં થાય, એવા મનોજી થયે જ આ જીવને સર્વથા દુઃખથી છુટકારો થશે. એવા પરમકૃપાળુ દેવ છે કે જે મહા મોહમય એવી નગરીમાં રહેવા છતાં મનોજી હતા, અને જેને મુંબઈ પણ સ્મશાન જેવી લાગતી હતી, ઘરમાં બેઠા છતાં વિતરાગ હતા, તેવા ત્યાં કે છે બ્રહ્મચારજી, એ અમારા પરમ ઉપકારી વિશ્વ વંદ્ય એવા ગુરુ છે, જે ખરેખર આ આત્મભ્રાંતિને ટાળનાર છે. તે વિશ્વવંદ્ય ગુરુ છે ઉપકારી મારા, દુરદમ્ય ચિત્ત જીતી બોધતી તારનારા. જેણે દુરારાધ્ય એવા મનને વસાણ્યું એવા પરમ કૃપાળુ પરમાત્મા તે અમારા પરમોપકારી ગુરુ છે, તે વાતને આ ગ્રંથમાં આ ગાથામાં સ્પષ્ટ કરે છે કે વિશ્વને વંદન કરવા લાયક એવા પરમ કૃપાળુ ગુરુદેવ તે મારા પરમકારી છે, કે જેણે દુર્દમ્ય એટલે દુઃખે કરીને દમી શકાય એવા મનને જીતી લઈ જગતના જીવોને તારવા માટે જે બોધ આપે છે, પોતે મનને જીતી
क्यों हवे लगे जगत ना जीतो जीवो पण ए मन ने जीतवा नी शक्ति मेळवे एना माटे बोध आपीने जीवो ने पण तारे छे ते विश्व वंद्य गुरु छे उपकारी मारा ते विश्व वंद्य गुरु छे उपकारी मारा दुर्दम्य चित्त जीति बोधति तार नारा दुर्दम्य दुखे करीने जीती शका एवं आ मन ते चित्त मन तेने पण जीती अने जगतना जीवोने बोधथी तारनारा छे दुर्दम्य चित्त जीति बोधति तार नारा छे देहधारी पोते कृपाल दे देहधारी छे छता अशरीरी छे छे देहधारी अशरीरी दशावधारी ते भाग्यशाली नर रत्न ज मुक्ति बारी छे देहधारी छता अशरीरी जे देहधारी होवा छता पण अशरीरी भावे जीवनार छे जेनी आत्मदशा समये समय वृद्धि पामे छे एवा भाग्यशाली नरोमा रत्न समान पुरुष ज मोक्ष मेळवा माटे बारी समान छे मनुष्य तो घणा छे पण आ तो नर रत्न छे के जे अशरीरी भावे आ शरीरमां रहेवा छता जीवे छे કે અમે દેહધારી છીએ કે કેમ તે પણ સંભાળીએ ત્યારે માંડ જાણી 255 પત્રમાં લખ્યું ને 411 માં તો એમ લખ્યું કે જે અશરીરી ભાવે જીવે છે અશરીરી ભાવ પણ એ આત્મ સ્થિતિ છે તો તે ભાવને ચરમ શરીરી પણ નહીં પણ સિદ્ધ પણ છે અને તે અશરીરી ભાવ આ કાળને વિશે નથી એમ અત્રે કહીએ તો આ કાળમાં અમે પોતે નથી એમ કહેવા તુલી છે કે આ કાળમાં કોઈ અશરી ભાવે જીવી શકે નહીં રહી શકે નહીં તો કે આ કાળમાં અમે છીએ જ નહીં પ્રત્યક્ષ અમને અનુભવ છે શરીર હોવા છતાં અમે અશરીર ભાવે રહીએ છીએ તો અમને આ સાક્ષાત આત્મ અનુભવ છે તો તે ભાવને ચરમ શરીર પણ નહીં છેલ્લો જ અવતાર નહીં પણ સિદ્ધ પણ છે અમે ત્યાં સિદ્ધનું સુખ આ દેહમાં રહ્યા અનુભવીએ છીએ તો ભલે ને ચરમ શરીર પણ નહીં હોય પણ અહીંયા બેઠા સિદ્ધનું સુખ અનુભવાતું હોય તો મોક્ષની શી જરૂર છે એટલે કે છે આ મારા ગુરુ તો કેવા છે કે જે દેહધારી અશરીરી દશા વધારી તે ભાગ્યશાળી નર રત્ન જ મુક્તિ બારી તે ભાગ્યશાળી નર રત્ન જ મુક્તિ બારી મોક્ષમાં જવાને માટે બારી સમાન છે એના વિશે બોધામૃતમાં ભાગ 3 માં પત્ર સુદામા બ્રહ્મચારીજી પરમ કૃપાળ દેવ વિશે જણાવે છે કે આવા ગુરુના દર્શન દુર્લભ છે આ તો કોઈ અચ્છેરું થઈ ગયું 10 અચ્છેરા થયા આપણે 11માં આશ્ચર્ય છે કે આ કાળમાં એવો પુરુષ હોય નહીં એ કૃપાળે પોતાને આશ્ચર્ય ઉપજાવે છે કે આ કાળમાં અમારો જન્મ તેના વિશે કાવ્ય બ્રહ્મચારીજીએ એક પત્રમાં લખ્યું છે दर्शन दुर्लभ भाई परम गुरु दर्शन दुर्लभ भाई दर्शन दुर्लभ भाई परम गुरु दर्शन दुर्लभ भाई साची राज सगाई जगत गुरु दर्शन दुर्लभ भाई देव गुरु ने धर्म त्रणे मा गुरुपद निज वड़ाई देव गुरु ने धर्म त्रणे मा गुरुपद निज वड़ाई साचा गुरु समझावे साचा गुरु समझावे साचा देव धर्म सुखदाई जगत गुरु दर्शन दुर्लभ भाई दर्शन दुर्लभ भाई जगत में दर्शन दुर्लभ भाई सदगुरु ना दर्शन जगत में अति दुर्लभ छे सत जने प्राप्त है प्रगट पुरुषोत्तम परमात्म स्वरूप थेला पुरुष ना दर्शन आ भयंकर कलिगाल में तो अति अति दुर्लभ छे साची राज सगाई साची सगाई राजनी सृष्टि में सगाई एक तो सदगुरु नी के बीजा तेना आश्रित नी छे सगाई साची सृष्टि में छे सदगुरु नी एक અને બીજી તેના ભક્તની બાકી જૂઠી અનેક
એમ રમચાએ લખ્યું, તેમ સાચી રાજ સદાઈ જગતમાં દર્શન દુર્લભ આઈ. દેવગુરુને ધર્મ ત્રણ તત્વની શ્રદ્ધામાં સંકિત કહ્યું છે. તે દેવગુરુને ધર્મ ત્રણેયમાં ગુરુપદની જ બડાઈ, કેમ કે સાચા ગુરુ સમજાવે, સાચા દેવ ધર્મ સુખદાઈ. સાચા ગુરુ જો મળી ગયા, સદગુરુ મળી ગયા, તો એ દેવનું સ્વરૂપ પણ સાચું સમજાવશે અને ધર્મનું સ્વરૂપ પણ સત્ય સમજાવશે, યથાર્થ આત્મધર્મ સમજાવશે. દેવગુરુને ધર્મ ત્રણેયમાં ગુરુપદની જ વડાય, સાચા ગુરુ સમજાવે, સાચા દેવ ધર્મ સુખદાય. હવે બીજી ગાથામાં કહે છે, મોક્ષ માર્ગને કર્યો મોકળો એ સદગુરુ ચતુરાઈ, દેખત ભૂલી દૂર કરાવી સમ્યક દ્રષ્ટિ લગાઈ, જગત ગુરુ દર્શન દુર્લભ ભાઈ. મોક્ષ માર્ગને કર્યો મોકળો, વર્તમાન કાળમાં મોક્ષ માર્ગ બહુ લોક વિચાર વા આત્માર્થીને ભાક્યો અત્ર ગોપ્ય પ્રગટ, આવા મોક્ષ માર્ગને કર્યો મોકળો એ સદગુરુ ચતુરાઈ, દેખત ભૂલી દૂર કરાવી. આપણે દેખત ભૂલીમાં પડ્યા છે, જ્યાં દેખે છે આ પુરુષ છે કે આ સ્ત્રી છે, એવી બાહ્ય પર્યાય દ્રષ્ટિ છે. આપણી દેખત ભૂલી દૂર કરાવી, સમ્યક દ્રષ્ટિ લગાવી, બધામાં આત્મા જુઓ. દેખત ભૂલી દૂર કરાવી, સમ્યક દ્રષ્ટિ લગાવી, જગત મેં દર્શન દુર્લભ ભાઈ. કલિમલ માથી કરુણા કરીને કાઢ્યો એ જ ભલાઈ, કલિમલ માથી કરુણા કરીને કાઢ્યો એ જ ભલાઈ, પણ આલંબન સદા રહો એ, પણ આલંબન સદા રહો એ, દૂર કરો ન બળાઈ, જગત મેં દર્શન દુર્લભ ભાઈ. પાપ આ કલિયુગ છે, જ્યાં કલિમલ પાપનો મળ ભરેલો છે, એ કલિમલ માંથી કરુણા કરીને કાઢ્યો મને, એ જ એમની ભલાઈ છે. પણ એવા સદગુરુનો આલંબન મને સદા રહો, દૂર કરો નબળાઈ. શ્રદ્ધામાં ખામી છે, પુરુષાર્થમાં ખામી છે, હે કૃપાળદેવ આપની કૃપાએથી એ મારી નબળાઈ દૂર થાઓ, અને સદા આલંબન આપનું શરણ આપનો આશ્રય મને સદા રહો, કેમ કે જગત મેં દર્શન દુર્લભ ભાઈ. દર્શન અતિ દુર્લભ છે, જે સમ્યક દર્શનનું કારણ છે, એવું વિતરાગ ભગવાનની મુદ્રાના દર્શન કે એના વચન મળવા અતિ અતિ દુર્લભ છે, એવી ભક્તિ ભાવનું પદ્ય બ્રહ્મચારી લખ્યું છે. આ પ્રમાણે આપણે 20 ગાથાઓ મન ભ્રાંતિના પાઠની કરી વિશે આપણે ભગ્નાવબોધમાં મન ભ્રાંતિ નામનો પાઠ છે. ના, હજુ નથી થયો એને આપણે, એની હા 20 ગાથા થઈ, હજી 21મી ગાથા. મન ભ્રાંતિ, આ મનને ભ્રાંતિ થઈ ગઈ છે. શું ભ્રાંતિ? ભ્રાંતિ એટલે ભૂલ, જે છે તેથી વિપરીત માનવું તેનું નામ ભ્રાંતિ છે. જેમ કે પોતે છે આત્મા અને માને છે દેહ, દેતે હું, આ એની ભ્રાંતિ છે, ભૂલ છે. અથવા પર પદાર્થ જે પોતાના નથી એના પોતાના માને છે, એટલે જ મરણ વખતે એને થાય કે આ બધું અહીંયા રહી જાય છે અને હું ચાલ્યો જઈશ, પણ એને ભ્રાંતિ થઈ ગઈ છે. કેમ કે જ્યારે અહીંયા જન્મ્યો હતો ત્યારે પણ એ કંઈ લઈને આવ્યો નહોતો, તો હવે અહીંયાથી જશે ત્યારે ક્યાંથી સાથે આવે? ખાલી હાથે આવ્યો, ખાલી હાથે જવાનો, પણ એને ભ્રાંતિ થઈ ગઈ કે આ બધું મારું છે. હવે આગળ કે છે, આ અજ્ઞાન છે, અને અજ્ઞાન કહો, મિથ્યાત્વ કહો, ભ્રાંતિ કહો, એક જ છે. હવે મુમુક્ષુને અજ્ઞાન એટલે આત્મભ્રાંતિ એ જ મોટો ભય છે. તેને નિવારવા સત્સંગ અને સત્પુરુષનો યોગ સાધવા હવે ભલામણ કરે છે. આગળની ગાથા, સત્સંગ સત્પુરુષ યોગ વિશેષ સાધ, અજ્ઞાન તો જ ટળશે ક્રમથી અગાધ, અજ્ઞાન એ જ ભય સાધક સૌ ગણે છે, સંસાર સર્વ બળ તો પ્રભુ એ ભણે છે. સત્સંગ સત્પુરુષ યોગ વિશેષ સાધ, અજ્ઞાન તો જ ટળશે ક્રમથી અગાધ. સત્સંગ અને સત્પુરુષનો યોગ મેળવી તેની વિશેષ આરાધના કરવી તો જ અનાદિકાળનો અઘાત
અજ્ઞાન ક્રમ પૂર્વક ટળશે. સત્સંગ અને સત્પુરુષનો એ જો વિશેષ આરા છે તો જ બ્રહ્મચારી કહે છે કે અનાદિકાળ છે અગાધ ગાઢ અજ્ઞાન છે, દર્શનમો તિક્રમ પૂર્વક જશે. સત્સંગ સત્પુરુષ યોગ વિશેષ સાધ એટલે પ્રશ્ન કે ઘણા કાળના બોધે જેમ છે તેમ સમજાય છે, એકદમ નહીં સમજાય. કેમ કે અનાદિનું ગાઢ અજ્ઞાન છે, અજ્ઞાન તો જ ટળશે ક્રમથી ક્રમપૂર્વક અગાધ. અજ્ઞાન એ જ ભય, એટલે સૌથી મોટામાં મોટું પાપ અજ્ઞાન એટલે મિથ્યાત્વ છે, સર્વ પાપનો બાપ છે. એક બાજુ 17 પાપ અને એક બાજુ મિથ્યાત્વ ત્રાજમાં મૂકે તો 17 પાપ રાઈના દાણા જેવા અને મિથ્યાત્વ મેરુ પર્વત જેવું. એટલે એ મોટામાં મોટું પાપ અજ્ઞાન સિવાય મુમુક્ષુને બીજો કોઈ ભય હોય નહીં, એ મોટામાં મોટું પાપ છે. તેથી સૌ સાધક પુરુષો અજ્ઞાનને મહાભયકારી માને છે, ભયંકર માને છે. એ અજ્ઞાનના કારણે જીવ સંસારમાં રાગ દ્વેષ કરીને ત્રિવિધ તાપથી આકુલિત થયા કરે છે. આપણને રાગ દ્વેષ થયા કરે એનું મૂળભૂત કારણ શું? અજ્ઞાન. જો અજ્ઞાન ગયું, આત્મજ્ઞાન થયું તો રાગ દ્વેષ જવા માંડે. એટલે રાગ દ્વેષનું પણ મૂળભૂત કારણ આ દર્શનમોહ છે, ચારિત્રમોહનું કારણ પણ દર્શનમોહ. એ અજ્ઞાનના કારણે જીવ સંસારમાં રાગદ્વેષ કરીને ત્રિવિધ તાપથી આદિ વ્યાધિ ઉપાધિથી આકુલિત થયા કરે છે, એમ પરમકૃપાળુ પરમાત્મા ઉપદેશે છે. અજ્ઞાન એ જ ભય સાધક સૌ ગણે છે, સંસાર સર્વ બળ તો પ્રભુ એ ભણે છે. સૌ સાધક તો અજ્ઞાનને જ ભયકારી ગણે છે અને સંસાર સર્વ બળ તો પ્રભુ એ ભણે છે, પ્રભુ પરમ કૃપાળુ એ ભણે છે કે સંસાર તો સર્વ બળતો છે. આ વાત પરમ કૃપાલ દેવે 537 પત્રમાં લખી છે, તે જ્યાં વળી છે તેમાં કૃપાલદેવ કહે છે, મુમુક્ષુ જીવને એટલે વિચારવાન જીવને આ સંસારને વિશે અજ્ઞાન સિવાય બીજો કોઈ ભય હોય નહીં. એક અજ્ઞાનની નિવૃત્તિ ઈચ્છવી એ રૂપ જે ઈચ્છા તે સિવાય વિચારવાન જીવને બીજી ઈચ્છા હોય નહીં. અને પૂર્વકર્મના બળે તેવો કોઈ ઉદય હોય, એટલે અજ્ઞાન સિવાય મુમુક્ષુને અજ્ઞાનને દૂર કરવા સિવાય બીજી કોઈ ઈચ્છા હોય નહીં સાચા મુમુક્ષુને, પણ પૂર્વકર્મના ઉદય સંસાર ગ્રસ્તનો ઉદય હોય એવો પણ હોઈ શકે જ્ઞાનીને, પણ પૂર્વકર્મના બળે તેવો કોઈ ઉદય હોય તો પણ વિચારવાનના ચિત્તમાં સંસાર કારાગ્રહ છે, સમસ્ત લોક દુઃખે કરી આર્ત છે, ભયાકુળ છે, રાગ દ્વેષના પ્રાપ્ત ફળથી બળતો છે એવો વિચાર નિશ્ચય જ વર્તે છે. છતાં વિચારવાન જીવને તો સંસાર ઉદયમાં હોય, વ્યવહારમાં બેસી રહેવું પડતું હોય, છતાં પણ આ સંસાર કારાગ્રહ છે, આ મને જેલ સમાન છે, હું જેલમાં પડ્યો છું, લોક આખો લોક દુઃખે કરીને બળે છે, ભયથી આકુલિત છે, રાગ દ્વેષના પ્રાપ્ત ફળથી આખો લોક બળે છે એવો વિચાર તેને નિશ્ચય રૂપ જ વર્તે છે. અને જ્ઞાન પ્રાપ્તિનો કંઈ અંતરાય છે માટે તે કારાગ્રહ રૂપ સંસાર મને ભયનો હેતુ છે અને લોકનો પ્રસંગ કરવા યોગ્ય નથી, એ જ એક ભય વિચારવાનને ઘટે છે. હજુ જ્ઞાન પ્રાપ્તિ નહીં થઈ હોય તો વિચાર મને એટલી વૈરાગ દશાને લઈને એમ લાગે કે મને જ્ઞાન પ્રાપ્તિનો અંતરાય છે પણ આ સંસાર તો કારાગ્રહ રૂપ જ છે, એ ભયનો મને હેતુ છે, મને લખેને મોહ નહીં થઈ જાય અને લોકનો પ્રસંગ આ સંસારમાં કરવા યોગ્ય નથી એવો એક ભય વિચારવાનને ઘટે છે. અજ્ઞાન એ જ ભય સાધક સૌ ગણે છે, સંસાર સર્વ બળ તો પ્રભુ એ ભણે છે. હવે આગળની ગાથામાં કહે છે કે આ પૂર્વકર્મ અને અજ્ઞાનને હણવાનો અચૂક ઉપાય તે સત્સંગ અને સદગુરુનો આશ્રય છે, તે આગળની ગાથામાં જણાવે છે. જો પૂર્વકર્મ હણવા જીવ બુદ્ધિ ધારે, અજ્ઞાન દૂર કરવા દ્રઢતા વધારે. જો જીવ પૂર્વકર્મને હણવા માટેની બુદ્ધિને ધારણ કરે તેમજ પરમા સુખ બુદ્ધિરૂપ અજ્ઞાનને દૂર કરવા મનમાં દ્રઢતા વધારે કે મારે તો પર પદાર્થમાં મને સુખ બુદ્ધિ છે એ જ મારી ભ્રાંતિ છે, એ જ મારું અજ્ઞાન છે, મારે હણવું છે,
भले मने सुख बुद्धि छे पण ज्ञानीओ कहे छे के मिथ्या छे माटे मिथ्या छे अने हवे मारे पूर्व कर्म दर्शन मां वगैरे हणवा छे तो तेना माटे अचूक धर्म ते सत्संग ने सद्गुरु छे एनो अचूक उपाय ते आराधना जरूर पूर्वना कर्मो टळी जई अने आ भ्रांति दूर थशे। सत्संग सद्गुरु उपाय अचूक धर्म सत्संग सद्गुरु उपाय अचूक धर्म आराधता जरूर दूर थता थनार कर्म। सत्संग ने सद्गुरु ए अचूक उपाय छे अज्ञान ने दूर करवानो माटे एने आराधता तारा जरूर दूर थरार कर्म। जेम के दृढ़ प्रहारी हतो एने घणा पाप करी लीधा, गो हत्या, स्त्री हत्या, बाल हत्या, ब्राह्मण हत्या बधी करीने खुद ब्राह्मण हतो पण व्यसनी हतो, बहार काढी लीधेलो घरमांथी अने चोरोनी टोळीमां भळी गेलो, पण अंते ब्राह्मण होवाथी एने एक वार जागृति आवी के हो मैं बहु पाप कर्या एटले हवे हूँ मरी जाऊँ, बस हवे एना सिवाय ए पापथी छूटवानो उपाय नथी। एटले पहाड़ उपर चढ्यो, परतू मूके मूकवा तैयार थयो, कोई महात्माए जोई लीधो, शू करे छे हे बाळ आवुं साहस कर्मा? એટલે અવાજ આવ્યો, પાછળ જોયે તો કોઈ મહાત્મા છે, એને કહ્યું તો શું કામ આવું કરે? તો કે બહુ પાપ કર્યા છે, હવે આ મરવાથી જ આ પાપ? તો કે નહીં, આ એનો ઉપાય નથી, આ પાપોને કર્મને હણવાનો ઉપાય તો પ્રાયશ્ચિત છે, દીક્ષા છે, તપ છે, ઈચ્છા નિરોધ તપ છે, એ બધું સમજાવ્યું। એટલે એની પછી દીક્ષા લીધી અને છ મહિના સુધી ચાર દરવાજા હતા નગરના, ત્યાં દોઢ દોઢ મહિના બેસી અને સમતાએ જે મને મારે બધું સહન કરીને પાપોને ખપાવી લીધા, પણ મનમાં રોષ નહીં આણ્યો, તેમ સત્સંગ અને સદગુરુના જોગ થયો બધું સીધું થઈ ગયું, નહીં તો મરી ગયો તો ખોટી કુગતીએ જાત। એટલે અચૂક ઉપાય અજ્ઞાનને હણવાનો ઉપાય તે સદગુરુ કે સત્સંગ છે। જો પૂર્વ કર્મ હણવા જીવ બુદ્ધિ ધારે, જો પૂર્વ કર્મ હણવા જીવ બુદ્ધિ ધારે, અજ્ઞાન દૂર કરવા દળતા વધારે। મારે પૂર્વ કર્મ હણવા જ છે એવી જો જીવ બુદ્ધિ ધારે, કા અજ્ઞાન મારે દૂર કરવું જ છે, અજ્ઞાન દૂર કરવા દળતા જો વધારે, તો સત્સંગ સદગુરુ ઉપાય અચૂક ધર્મ આરાધતા જરૂર દૂર થનાર કર્મ। તો સત્સંગ ને સદગુરુનો ઉપાય જો અચૂક હરાશે તો કહે છે કે જરૂર એના પૂર્વે બાંધેલા ગમે તેટલા કર્મો હશે તે પણ દૂર થઈ જશે। એ સત્સંગ અને સદગુરુ એ સાચો ઉપાય છે। બાકી હું મરી જાઉં કે બીજા ગમે તેવા ઉપાય કરું તેથી અજ્ઞાન નહીં જાય, કેમ કે અનાદિકાલનું આ જ્ઞાન ચાલ્યું આવે છે એને અગૃહિત મિથ્યાત્વ કહે છે, અને આ જીવની મૂળ ભૂલ છે, આજની નથી અનંત કાળ પહેલાની છે। એ ભાવ આગળની ગાથામાં કહે છે, માટે આપોઆપ નહીં જાય। અજ્ઞાન મૂળ ભૂળ, અજ્ઞાન મૂળ ભૂળ, ના સમજાય આપે, ના જાણી જોઈ ભૂલ કો મન માહી થાપે। અનાદિનો અગ્રહિત મિથ્યાત્વ અથવા અજ્ઞાન એ જ મૂળભૂત ભૂલ છે, તે પોતાની મેળે જીવને સમજાતી જ નથી। અનાદિનું આપણું અજ્ઞાન ચાલ્યું આવે, આપોઆપ નથી સમજાતું, કોઈ જાણી જોઈને ભૂલ કરે નહીં કે તેને મનમાં સ્થાપે નહીં, આ ભૂલ છે એવું જો સમજાઈ જાય તો કોઈ નહીં કરે, પણ નથી સમજાતું। હજુ આપણે આટલા વર્ષથી બહુ સાંભળીએ છતાં પણ દેહમાં આત્મબુદ્ધિ જોઈએ તેવી નથી જતી, કેમ નથી જતી? અનાદિનું અજ્ઞાન હજુ ખસતું નથી, એ ભ્રાંતિ આત્મભ્રાંતિ હજુ ખસતી નથી। એટલે કહ્યું અજ્ઞાન મૂળ ભૂલ ના સમજાય આપે, આપે ના સમજાય, ના જાણી જોઈ ભૂલ કો મન માહી થાપે। જાણી જોઈને કોઈ ભૂલને મનમાં નહીં સ્થાપે, પણ નાની પુરુષને જો ઓળખી લે અને એનું શરણ લઈ લે, એની આજ્ઞા ઉપાસે, તો એ ભૂલને જરૂર એ ઉખેડીને ફેંકી દે। નાની જને જરૂર ઓળખીને ઉખાડી, તેની જ સંગતિ કરી ભૂલ દે મટાડી। પણ જ્ઞાની પુરુષે જરૂર તે મૂળભૂત ભૂલને ઓળખી લઈ
ઉપાય કરીને તેને ઉખેડીને ફેંકી દીધી છે અર્થાત અજ્ઞાનને કાઢી નાખ્યું તેવા જ્ઞાની પુરુષોની જ સંગતિ કરી અર્થાત તેમની આજ્ઞાએ વર્તીને તે ભૂલ હવે જરૂર મટાડી દેવી જોઈએ આપણને કહે છે તે ભૂલ હવે આપણે પણ જરૂર મટાડી દેવી જોઈએ અને એ ભૂલ જેને મટાડી તે જ આપણને સાચો માર્ગ બતાવી શકે છે જ્ઞાની જને જ્ઞાની પુરુષોએ નાની જને જરૂર ઓળખીને ઉખાડી એ ભૂલને ઓળખીને ઉખાડી દેહમાં આત્મબુદ્ધિ એ ભ્રાંતિ છે મનની ભૂલ છે ઉખેડીને ફેંકી દીધી અને આત્મામાં જ આત્મબુદ્ધિ કરી નાની જને જરૂર ઓળખીને ઉખાડી તેની જ સંગતિ કરી ભૂલ દે મટાડી તે મહાત્મા પુરુષની સંગતિ કરી તેમની આજ્ઞાએ વર્તીને તે જરૂર મટાડી દેવી જોઈએ એમની આજ્ઞા ઉપાસી પ્રજ્ઞાબોધમાં જ આજ્ઞાના પાઠમાં આ વિશે કહ્યું છે કે સાધન સર્વ સમાયા સુગુરુ આજ્ઞા વિશે રે સુગુરુ આજ્ઞા વિશે રે અજ્ઞાન એથી જ જાય તે નેત્રથી સૌ દિશે રે તે નેત્રથી સૌ દિશે રે નાની કહે જે ઝેર નાની જેને ઝેર કહે તેને ઝેર જાણીને મૂકી દે નાની કહે જે ઝેર તે ઝેર જાણી મૂકે રે તે ઝેર જાણી મૂકે રે તરવાનો કામી જ તે હા આજ્ઞા નહીં તે ચૂકે રે આજ્ઞા નહીં તે ચૂકે રે સાધન સર્વ સમાય સુગુરુ આજ્ઞા વિશે સદગુરુની આજ્ઞા બધા સાધન સમાઈ ગયા અજ્ઞાન એથી જ જાય એનો કોઈ બીજો ઉપાય નથી અજ્ઞાનને દૂર મિથ્યાત્વને કરવું હોય તો હણે બોધ વિતરાગતા અચૂક ઉપાય આમ અજ્ઞાનને અણવાનો મિથ્યાત્મને અણવાનો દર્શનોને અણવાનો અચૂક ઉપાય શું સત્પુરુષનો બોધ અજ્ઞાન એથી જ જાય તે નેત્રથી સૌ દિશે રે સત્પુરુષના બોધે જ એ ભૂલ ટળે નાની કહે જે ઝેર નાની જેને વિષય કષાયને ઝેર કહે તો તેને ઝેર જાણી મૂકે રે તરવાનો કામી જ તે હ કે આજ્ઞા નહીં તે ચૂકે રે નાની પુરુષોની આજ્ઞાને જે ચૂકે નહીં તે જ કે જે ખરો ખરેખરો તરવાનો કામી છે અને એની અનાદિની અજ્ઞાની ભૂલ ભાંગશે જેમ કે પ્રભુ શ્રીજીએ કૃપાલ એમને કહ્યું પહેલી જ મુલાકાતે કે અમે અનાદિકાલથી રખડીએ છીએ માટે હે પ્રભુ અમારી સંભાળ લો આવું શરણ લઈ લીધું અમે અનાદિકાલથી રખડીએ છીએ આ જ્ઞાનને વશ માટે અમારી આપ સંભાળ લો અને તમારે શું જોઈએ છે મુનિ શું ઈચ્છા છે તો કે મને સંકિત અને બ્રહ્મચર્યની દ્રઢતાની માંગણી કરી આપી દીધું કૃપાલદેવે સમ્યક દર્શન આપી દીધું અજ્ઞાન એમનું દૂર કરી નાખ્યું એમ જે સત્પુરુષની આજ્ઞાએ વર્તે તેનું અજ્ઞાને જાય બધું જ થાય જ્ઞાની કહે જે ઝેર તે ઝેર જાણી મૂકે રે તે ઝેર જાણી મૂકે રે તરવાનો કામી જ તે આજ્ઞા નહીં તે ચૂકે રે આજ્ઞા નહીં તે ચૂકે રે હવે 24મી ગાથામાં આગળ કહે છે કે એવી ભ્રાંતિ કેવી રીતે થઈ જાય આત્માને કે એવી પોતાને કે પોતે નથી એ સ્વરૂપે માની બેસે તો કે થઈ શકે છે એવી ભ્રાંતિ એનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે સપનામાં જીવને પોતાનું જ મરણ થયેલું જણાય છે હું મરી ગયો છું મરી રહ્યો છું અથવા મરી ગયો છું પોતે અને રડવા બેસે એનો ભયથી પાછો જાગ્રત થઈ જાય તો એ તો ભ્રાંતિ જ હતી જો મરી ગયો હોત સપનામાં હું મરી ગયો તો હવે ક્યાંથી જીવતો થયો એટલે ભ્રાંતિમાં કે છે કશું અસાધ્ય નથી ભ્રાંતિ વડે બધું થઈ શકે એમ આ દેહમાં એને ભ્રાંતિ થઈ ગઈ છે આ કુટુંબાદિ મારા હું દેહાદિ સ્વરૂપ છું અને દેહ સ્ત્રી પુત્રાદિ મારા છે આ ભ્રાંતિ થઈ ગઈ છે તો કે એમ કેમ થઈ જાય મારા દેખાય નથી તારી ભ્રાંતિ છે જેમ કે
જનક વિદેયને સપનામાં કે હું તો ભિખારી થઈ ગયો, જાગ્યો ત્યારે જોયું કે અરે આ સાચું કે તે સાચું, એ ભિખારી હમણો થયેલો તો એ મારું સાચું કે આ રાજ્ય હું રાજા છું એ સાચું. પછી અષ્ટાવક્રે ભૂલ કાઢી કે એ ખોટું ને એ ખોટું, પેલું સાચું તો આ સાચું, સપનું તારું સાચું તો આ રાજ્ય પણ સાચું, અને સપનું ખોટું તું ભિખારી નહીં થયો તો પછી આ ખોટું, આ એક સપનું છે, 5-15 વર્ષ પછી એ જવાનું. એમ ભ્રાંતિમાં બધી એવી ભૂલો થઈ શકે છે, સપનમાં તેમ આત્માને એવી અનેક ભ્રાંતિઓ થઈ શકે છે. આ વાત આગળની ગાથામાં જણાવે છે. જો સ્વપ્નમાં મરણની જ જણાય કોને, ભ્રાંતિ વિશે નહીં અશક્ય કશું ય જોને. જો કે છે કે જો સ્વપ્નમાં મરણ નિજ જણાય કોને, સ્વપ્નમાં પોતાનું મરણ જણાય કોને જણાય, પોતાને જણાય તો શું પોતે મરી ગયો. જો સ્વપ્નમાં મરણ નિજ જણાય કોને, ભ્રાંતિ વિશે નહીં અશક્ય કશું ય જોને. માટે ભ્રાંતિથી કોઈ વાત અશક્ય નથી. તેવી રીતે પર પદાર્થ નિજ જાણે, પોતે ન દેહમય માની વિભાવ માણે. તેવી જ રીતે જે પદાર્થો પોતાથી સાવ પર છે તેને અજ્ઞાન વશ જીવ પોતાના માને છે. કેમ કે પોતે કોણ છે, તો કે આ શરીર તે જ હું, એમ પોતે જ પોતાને દેહમય માની વિભાવ ભાવમાં સુખ કલ્પી રચી પચીને કર્મ ઉપાર્જન કર્યા જ કરે છે. આ ભ્રાંતિ છે, આત્મભ્રાંતિ સમરોગ નહીં. એમ ભ્રાંતિ થઈ શકે છે, સપનામાં થાય તેમ એને પોતે છે આત્મા રૂપે, પણ દેહ રૂપે ભ્રાંતિ થઈ ગઈ છે. એ અનાદિકાલની ગાઢ ભ્રાંતિ હોવાથી, દર્શનમાં ભણવાન હોવાથી એ વાત હજુ એને સમજાતી નથી. દેહમાં આત્મભ્રાંતિ એટલે દેહના સગાવાળા તે મારા, એ ટળતું નથી હજુ. કેમ કે ગાઢ છે, પણ એનો ઉપાય સત્પુરુષનો બોધ જ છે. એ વારંવાર એ સત્પુરુષના ઉપદેશને વાંચે વિચારશે તો કાળે કરીને એ ભ્રાંતિ પણ કે છે જરૂર જશે. કૃપાલદેવી એના વિશે પત્રાંક 537 લખ્યું છે કે સ્વપ્ન દશામાં જેમ ન બનવા યોગ્ય એવું પોતાનું મૃત્યુ પણ જીવ જુએ છે. આ જ વાત બ્રહ્મચારી વણી. સ્વપ્ન દશામાં જેમ ન બનવા યોગ્ય એવું પોતાનું મૃત્યુ પણ જીવ જુએ છે, તેમ અજ્ઞાન દશારૂપ સ્વપ્નરૂપ યોગે આ જીવ પોતાને પોતાના નહીં એવા બીજા દ્રવ્યને વિશે સ્વપણે માને છે. સપનામાં નહીં બનવા યોગ્ય પોતાનું મૃત્યુ જુએ, તેમ અજ્ઞાન વશ સ્વપ્નરૂપ યોગે આ જીવ પોતાને પોતાના નહીં એવા બીજા દ્રવ્યને વિશે સ્વપ્ણે માને છે. જેમ કે આપણને આત્મા નથી દેખાતો, પણ આ બીજા ઘર કુટુંબ ધનાદિ તો જુદા પ્રત્યક્ષ દેખાય છે, આ તો પ્રત્યક્ષ દેખાય. હવે આ પુસ્તકો વગેરે આ તો જુદી છે ને, આપણે ક્યાં ચોંટેલી, છતાં પણ ના આ તો મારી છે, આ ઘર મારું છે, સાવ જુદું દેખાય, છતાં એવી ભ્રાંતિ થઈ ગઈ કે નહીં આ તો મારું, આ મારું કુટુંબ, આ મારા માતા પિતા અથવા આ મારી સ્ત્રી વગેરે, એવી કેવી ભ્રાંતિ આપણને ગાઢ છે, જતી નથી. કેટલાય વખતથી ઉપદેશ સાંભળવામાં આવે છતાં તેમ આ જીવને કે આવી ભ્રાંતિ અનાદિથી થઈ ગઈ છે, અને એને લઈને જ રાગદ્વેષ થાય છે. અમારા એટલે આ મમત્વ ભાવ થઈ ગયો, બધું દુઃખનું મૂળ રોપાઈ ગયું, અને રાગદ્વેષનું મૂળ પણ એ જ છે. દેહમાં આત્મભ્રાંતિ, આત્મભ્રાંતિ જણે દુઃખો આત્મજ્ઞાન હણે આહા, જ્ઞાન અર્થે મથે નાતો મોક્ષ દેના તપો મહા. આત્મભ્રાંતિ જણે દુઃખો, આ બધા દુઃખોને જણે જન્મ આપે કોણ, દેહમાં આત્મભ્રાંતિ જણે દુઃખો, દેહમાં આત્મબુદ્ધિ અને આત્મજ્ઞાન હણે આહા. આહા આશ્ચર્ય છે કે આત્મજ્ઞાન થવાથી આ ભ્રાંતિ હણાઈ જાય છે, આત્મામાં જ આત્મબુદ્ધિ થાય છે પછી તો. અને જ્ઞાન માટે, જ્ઞાન અર્થે મથે ના માટે, આત્મજ્ઞાનને અર્થે જે જીવ મથે નહીં,
तो मोक्ष देना तपो महान, महान तप करे भले उभो सुकाई जाए आखो छता पड़े नो मोक्ष नहीं था। इले कृपाल देवे पत्रांक 108 में लख्यो के तारो दोष एटलो ज के परने पोतानु मानवु अने पोते पोताने भूली जाऊ। आ तारो के मोटा मो मोटो दोष छे, तारो दोष एटलो ज के परने पोतानु मानवु